નમસ્કાર, વંદે માતરમ. હું ઇના ગોહિલ, શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાં ધોરણ 2માં ગણિત વિષયમાં અભ્યાસ કરાવું છું. બાર મિત્રો, આગળ આપણે પ્રકરણ 14નો વિડીયો જોઈ ગયા હતા, તો આજે આપણે પ્રકરણ 15 કેટલી ચોટલી છે આ પ્રકરણની અંદર આપણે ટોપિક સમજવાના છે, કોષ્ટકના આધારે પ્રશ્નો. હવે અહીંયા તમને પાઠના નામના આધારે એવો પ્રશ્ન થાય કે કેટલી ચોટલી છે, આ વળી કેવો પાઠ? તો આ પ્રકરણની અંદર આપણે ક્લાસમાં જે સંખ્યા હોય છે એ સંખ્યામાં કેટલી ચોટલી, બાળકોની વાત કરવામાં આવી છે કે કેટલી ગર્લ્સે એક ચોટલીવાળી છે, કેટલા કયા બાળકોએ બે ચોટલીવાળી છે, અને જે બોયસ હોય છે એ લોકો એ ચોટલી વાળતા નથી, તો એને ચોટલી વગરના બાળકોમાં ગણતરી કરવામાં આવે છે. તો આમ આ પાઠના નામના આધારે ગણતરી કરવામાં આવે છે કે કોણે એક ચોટલીવાળી છે, કોણે બે ચોટલીવાળી છે અને કોણ ચોટલી વગરના છે, બરાબર ને? તો એવા જ અહીંયા મેં બે કોષ્ટક લીધા છે અને એ કોષ્ટક ધોરણ 2ના વિદ્યાર્થીઓને કેટલીક વસ્તુ ભાવે છે, બરાબર. કઈ વસ્તુ ભાવે છે? એ એક કોષ્ટક છે. જ્યારે બીજું જે કોષ્ટક છે એમાં આપણા જે ક્રિકેટરો છે, તો એ ક્રિકેટર કેટલા રન કરે છે એનું એક કોષ્ટક મેં દર્શાવ્યું છે. તો ચાલો બાર મિત્રો, આજે આપણે કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખીએ. તો સૌથી પહેલાં છે તો કે વસ્તુ જે ભાવતી હોય તેનું મેં કોષ્ટક બનાવ્યું છે. એમાં છે ચોકલેટ, આઈસ્ક્રીમ, કેક અને છાશ. તો ચોકલેટ કેટલાક બાળકોને ભાવે? તો કે 35. આઈસ્ક્રીમ 26 બાળકોને ભાવે છે. કેક 47 બાળકોને ભાવે છે અને છાશ 15 બાળકોને ભાવે છે. તો આ કોષ્ટકના આધારે તમને નીચે કેટલાક પ્રશ્નોના જવાબ આપ્યા છે, તો એ પ્રશ્નના જવાબને વાંચવાનું અને આ કોષ્ટકના આધારે એના જવાબ લખવાના. તો સૌથી પહેલો પ્રશ્ન છે, ચોકલેટ કેટલા બાળકોને ભાવે છે? તો આપણે કોષ્ટકમાં જોઈશું કે ચોકલેટ ક્યાં છે, તો કે અહીંયા. ચોકલેટ કેટલા બાળકોને ભાવે છે? તો કે 35 બાળકોને ભાવે છે. તો આપણે કોષ્ટકના આધારે જ પ્રશ્નના જવાબ લખીશું. તો સૌથી પહેલાં આપણે લખીશું 35 બાળકોને. હવે આપણે બીજો પ્રશ્નનો જવાબ જોઈશું. તો કઈ વસ્તુની પસંદગી 47 બાળકોએ કરી છે? હવે અહીંયા 47 અંક ક્યાં આપેલો છે? તો કે અહીંયા. તો એ 47 બાળકોની પસંદગી કઈ વસ્તુની છે? તો કે કેક. કેક 47 બાળકોએ પસંદ કરી છે. તો અહીંયા આપણે કઈ વસ્તુની, વસ્તુનું નામ અહીંયા આપણને પૂછ્યું છે, તો આપણે કઈ વસ્તુની પસંદગી 47 બાળકોએ કરી? તો અહીંયા આપણે બોલીશું કે કેક 47 બાળકોએ પસંદ કરી છે. તો અહીંયા આપણે જવાબમાં લખીશું કેક. ત્યાર પછીનો સવાલ છે, આઈસ્ક્રીમ 25 બાળકોને ભાવે છે, સાચું કે ખોટું? તો અહીંયા આઈસ્ક્રીમ ક્યાં છે? તો કે અહીંયા. એ કેટલા બાળકોએ પસંદ કરી છે? 26. તો અહીંયા આપણને સવાલમાં પૂછ્યું છે કે 25 બાળકોએ પસંદ, બાળકોને ભાવે છે. તો અહીંયા સાચું આવશે કે ખોટું? તો કે અહીંયા ખોટું આવશે, કારણ કે અહીંયા તો 26 બાળકોને ભાવે છે. તો અહીંયા આપણે 26 જવાબમાં લખીશું ખોટું. ત્યાર પછી ચોથો સવાલ, સૌથી વધુ ભાવતી વસ્તુ કઈ છે? તો આ જે વસ્તુઓ આપી છે એમાં સૌથી વધારે ભાવતી વસ્તુ કયા બાળકોને સૌથી વધારે કઈ વસ્તુ ભાવે છે? તો આપણે જોશું કે કયો અંક સૌથી મોટો, જે અંક સૌથી મોટો એ વધારે વસ્તુ ભાવે છે બાળકોને. તો અહીંયા 47 એ સૌથી વધારે બાળકોએ પસંદ કરી છે કેક. તો અહીંયા આપણે કઈ વસ્તુ સૌથી વધારે ભાવે છે? તો કે કેક. છેલ્લો સવાલ, સૌથી ઓછી ભાવતી વસ્તુ કઈ છે? તો અહીંયા સૌથી ઓછી વસ્તુ, તો કે કયો અંક સૌથી નાનો? તો કે 15. તો એ વસ્તુ એ બાળકોએ સૌથી ઓછી પસંદ કરી છે. તો અહીંયા આપણે લખીશું છાશ. છાશ એ સૌથી ઓછા બાળકોને ભાવે છે. તો આ આપણું થયું વસ્તુના આધારે પ્રશ્નોના જવાબ, બરાબર, વસ્તુના આધારે. હવે આપણે અહીંયા બીજું કોષ્ટક છે, એમાં છે ક્રિકેટરોના નામ. તો ક્રિકેટરોએ ક્રિકેટમાં કેટલા રન કર્યા છે? તો એના આધારે કોષ્ટક છે, એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખીશું. તો સૌથી પહેલાં છે ધોની, એણે કર્યા છે 65 રન. વિરાટ કોહલી, જેણે કર્યા છે 100 રન. સુરેશ રૈના, જેણે કર્યા છે 65 રન. અને રોહિત શર્મા, જેણે કર્યા છે 95 રન. તો આના આધારે આપણે સવાલ જવાબ લખીશું. પહેલો સવાલ છે, સૌથી વધારે રન કોણે કર્યા? તો અહીંયા કોષ્ટકમાં તમને સૌથી વધારે રન કોણે કરેલા દેખાય છે? તો કે સૌથી વધારે રન છે 100. તો એ કોણે કર્યા? તો ઉપર કોષ્ટકમાં જોવાનું, 100 રન વિરાટ કોહલીએ કર્યા છે.
તો અહીંયા આપણે સૌથી વધારે રન વિરાટ કોહલી, બરાબર. તમે પૂરા વાક્યમાં પણ જવાબ લખી શકો કે સૌથી વધારે રન વિરાટ કોહલીએ કર્યા છે, બરાબર. આ રીતે પૂરા વાક્યમાં પણ લખી શકો, બરાબર. અને આ રીતે એક વાક્યમાં, એક શબ્દમાં પણ લખી શકો. ત્યાર પછી બીજો સવાલ છે, કોના કોના રન સરખા છે. હવે આ કોષ્ટકમાં તમને કયા રન સરખા દેખાય છે? તો કે 65, 100, 65, 95. તો આ 65 બે વાર આવ્યા છે, એટલે કે આ બે ક્રિકેટરોના રન સરખા થયા, ધોની અને સુરેશ રૈના. તો કોના કોના રન સરખા છે? તો અહીંયા આપણે લખીશું ધોની અને સુરેશ રૈના, બરાબર. ત્યાર પછી ત્રીજો સવાલ, રોહિત શર્મા 100 રનથી કેટલા રન દૂર છે? હવે રોહિત શર્માએ કેટલા રન કર્યા છે? તો કે 95. હવે 95 રન કર્યા છે અને 100 રનથી કેટલા દૂર છે? તો તમે મૌખિક ગણતરી પણ કરી શકો કે 95 પછી 96, 97, 98, 99, 100 કેટલા રન દૂર છે? 5 રન. અથવા તો તમે 100 રનમાંથી રોહિત શર્માએ જે રન કર્યા છે એ બાદ કરી દેવાના, બરાબર. તો અહીંયા તમને એનો પણ જવાબ મળી જાય. આપણે બાદબાકી સમજી ગયા કે 0 માંથી 5 નહીં જાય, 0 માંથી 9 પણ નહીં જાય. તો અહીંયા આપણે ડસકો લેવાનો, 1 ની ઉપર 0 આવશે, 10 ની ઉપર 9, અહીંયા 10, 10 માંથી 5 જાય તો 5, 9 માંથી 9 જાય તો 0, અને અહીંયા પણ 0. તો કેટલા રન આવ્યા? 5, બરાબર. તો રોહિત શર્મા 100 રનથી કેટલા રન દૂર છે? તો કે 5 રન દૂર છે. ત્યાર પછી બીજો જોઈએ, એની પછીનો સવાલ, ધોનીએ 100 રન કર્યા છે, સાચું કે ખોટું? બરાબર, ધોનીએ કેટલા રન કર્યા છે? તો કે અહીંયા છે 65. હવે અહીંયા આપણને એવું પૂછ્યું છે કે ધોનીએ 100 રન કર્યા છે, તો સાચું કે ખોટું? તો અહીંયા પણ શું આવશે? ખોટું આવશે, કારણ કે ધોનીએ તો 65 રન કર્યા છે. છેલ્લો સવાલ, રોહિત શર્મા કરતાં ધોનીના રન કેટલા ઓછા છે? તો અહીંયા આપણે રોહિત શર્મા અને ધોનીનું જોવાનું છે. તો રોહિત શર્માના છે 95 અને ધોનીના છે 65. તો રોહિત શર્મા કરતાં ધોનીના કેટલા રન ઓછા? તો ઓછા શબ્દ આવે કેટલા વધારે રન, ત્યારે આપણે શું કરીશું? બાદબાકી કરીશું. તો અહીંયા 95માંથી આપણે 65 બાદ કરી દેવાના. તો 5માંથી 5 જાય તો 0, અને 9માંથી 6 જાય તો 3. તો અહીંયા આપણે રોહિત શર્મા કરતાં ધોનીના 30 રન ઓછા છે, આ રીતે કરી શકાય. તો અહીંયા આપણે લખીશું 30 રન ઓછા, બરાબર. તો બાર મિત્રો, અહીંયા પણ આપણે કોષ્ટકના આધારે જ્યાં જેવો સવાલ આવે ત્યાં આપણે સરવારો પણ કરવાનો, બાદબાકી પણ કરવાનો. જો તમને કોઈ બે ક્રિકેટરોના રન એવું પૂછ્યું હોય કે ધોની અને સુરેશ રૈનાના ભેગા થઈને કુલ કેટલા રન થાય, તો ત્યારે આપણે શું કરવું પડે? સરવારો. જ્યારે ધોની આ કોઈ પણ બે ક્રિકેટરોના કેટલા વધારે કેટલા ઓછા આવો પ્રશ્ન પૂછાય, ત્યારે આપણે શું કરવાનું? બાદબાકી કરવાનું. તો બાર મિત્રો, આ ચેપ્ટરમાં આપણે કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ શીખીશું. નમસ્કાર.